नमस्ते बार मित्रों, सप्तर्षि संकुल माप सौनु हार्दिक स्वागत छे। आजे आपणे सीनियर केजी गुजराती भाग बे बधा बार मित्रों ए गुजरातीनी चोपरी लईने बेसवानुं छे अने पेन्सिल अने रबर अने खानावारी नोट जोड़े लईने बेसवानुं छे। बधा बार मित्रों ए पेन्सिल रबर अने खानावारी नोट જોડે લઈને બેસવાનું છે। ચાલો બાર મિત્રો, આજે આપણે પેજ નંબર 28 એમાં જુઓ, ક વત્તા ઐ બરાબર કઈ, ક વત્તા ઐ બરાબર કઈ, એટલે કે કઈ ઠીક નહીં। આ બે માત્રવાળો કલમ આપણે બોલીને લખી લેવાનો છે। ચાલો ત્યારે ફરી એક વખત સૂચના વાંચી લેશું। ક વત્તા ઐ બરાબર કઈ, કઈ ઠીક નહીં બોલો અને લખો, કઈ ઠીક નહીં બોલો અને લખો। જુઓ અહીં ક વત્તા ઐ બરાબર કઈ, જુઓ અહીં ક ને બે માત્ર કઈ લખેલો છે, શું લખેલું છે કઈ, એની બાજુમાં ચિત્ર શેનું છે તો ઐરાવટનું ચિત્ર છે, ઐરાવટ। આ ચિત્ર ઐરાવટનું છે, એનું નામ અહીં નીચે લખેલું છે કે ઐરાવટ। હવે એની બાજુમાં જુઓ ઐ, એટલે કે કૌંસમાં બે માત્રાની નિશાની છે, કેટલા માત્રાની નિશાની છે, બે માત્રાવાળી નિશાની અહીં નીચે લખેલું છે ક વત્તા ઐ બરાબર કઈ, એટલે કે કને બે માત્ર કઈ, ખ વત્તા ઐ બરાબર ખઈ, ખ વત્તા ઐ બરાબર ખઈ, એટલે કે ખને બે માત્ર ખઈ। જુઓ એની નીચે બધા બે માત્રવાળા ચિત્ર આપેલા છે, એટલે કે બે માત્રવાળા શબ્દ ઉપરથી જે ચિત્ર શબ્દ શરૂ થાય એ ચિત્ર આપેલા છે। તો બાર મિત્ર, પહેલું ચિત્ર સૈનિકનું છે, શું છે સૈનિક, એનું નામ આપેલું છે અને બે માત્ર સૈનિક। હવે એની બાજુમાં જુઓ પપૈયાનું ચિત્ર છે, શેનું ચિત્ર છે પપૈયાનું, તો એનું નામ અહીં આપેલું છે નીચે પપૈયા। જુઓ બાજુના એટલે કે વચ્ચેના પ ઉપર બે માત્રાની નિશાની છે, એ વંચાશે પપૈયા। હવે એની બાજુમાં જુઓ પૈસા છે, શું છે પૈસા, એનું નામ અહીં લખેલું છે નીચે પણ બે માત્ર પૈસા। બાર મિત્રો, આ બધા ચિત્રના નામ બે માત્રાથી શરૂ થાય છે। હવે જુઓ એની નીચે કઈ ઠીક નહીં સુધીના કલમ તબકા દોરેલા આવેલા છે, એ આપણે ઘૂંટી લેવાના છે। ચાલો ત્યારે બોલતા જઈશું અને ઘૂંટતા જઈશું। બધા બાર મિત્રોએ ટપકા ઉપર પેન્સિલ બરાબર રાખીને ઘૂંટવાનું છે। ચાલો ત્યારે કને બે માત્ર કઈ, કને બે માત્ર કઈ, એની બાજુમાં લખો ખને બે માત્ર ખઈ, ગને બે માત્ર ગઈ, ગને બે માત્ર ગઈ। બાળમિત્ર, અત્યારે આપણે
कई ठीक नई सुधी एटले के बे मात्रा वारो कलम घूटी रहा छे। चलो घूट च ने बे मात्र चई छ ने बे मात्र छई जाने बे मात्र जई। चलो एक लाइन गुताई गई। हवे नीचेनी लाइन में पण आज रीते आपणे टपका गूटी लेवाना छे। जाने बे मात्र जई तने बे मात्र टई ठाने बे मात्र ठई दने बे मात्र डई ढाने बे मात्र ढई अणाने बे मात्र अणाई तने बे मात्र टई। बाळ मित्र अत्यारे आपणे कई ठीक नई सुधीना मूळाक्षर एटले के कलम घूटी रह्या छे। बे मात्र वारो कलम घूटी रह्या छे आने बे मात्र वारो कलम कहेवाय। कयो कलम कहेवाय? तो बे मात्र वारो। चलो एनी नीचेनी लाइन में पण आज रीते आपणे घूटी लेशुं अने बोली लेशुं ठाने बे मात्र ठई दने बे मात्र डई ढने बे मात्र ढई नाने बे मात्र नई पाने बे मात्र पई फाने बे मात्र फई बाने बे मात्र बई। एने नीचे लाइन में पांच रीते आपणे घूटी लेवाना छे। भाने बे मात्र भई माने बे मात्र मई यने बे मात्र यई रने बे मात्र रई। बार मित्र अत्यारे आपणे बे मात्र वारो कलम घूटी रह्या छे। आ बे मात्र वारो कलम कहेवाय? कयो कलम कहेवाय? बे मात्र वारो। चलो लखो लाने बे मात्र लई वने बे मात्र वई सने बे मात्र सई। अने नीचे लाइन में छेली लाइन में पण आपणे लखी लेशुं सने बे मात्र सई सने बे मात्र सई हने बे मात्र हई अराने बे मात्र अराई क्षणे बे मात्र क्षय अने ज्ञाने बे मात्र नई। चलो बधाने बे मात्र वारो कलम घूटाई गयो। हवे जुओ एने नीचे सूचना लखेली छे। बे मात्र नी निशानी अहींया छे दोरेली। एनी बाजू में सूचना लखेली छे बे मात्रा वाला अक्षर ओरखी गोर करो। फरी एक वक्त आपणे सूचना वाँची लेशुं। अहीं बे मात्राने निशानी आपेली छे। सूचना लखेली छे एनी बाजू में बे मात्र वाला अक्षर ओरखी गोर
करो। बार मित्र अत्यारे आपणे अहीं जे बे मात्रावाळो कलम लख्यो ने ए शब्द अहीं बे मात्रावाळा नीचे लखेला छे, एमांथी जे शब्दमांथी जे अक्षर ऊपर बे मात्राने निशानी होय एनी फरते आ रीते गोर करवानो छे। जुओ नमूनामां गोर करेलुं आव्युं छे, एमां शब्द लखेलो छे शैशव। शैशवमां पहेला अक्षरमां एटले के सनी बे मात्र शय, तो आ शय अक्षरे बे मात्र वारो छे એટલે એની ફરતે ગોર કરેલું જ આવેલું છે। એ રીતે આપણે બાકીના શબ્દોમાં પણ બે માત્રાવાળા અક્ષર ઓળખી તેની ફરતે ગોર કરવાનું છે। ચાલો એની પછીનો શબ્દ વાંચી લેશું, વૈભવ। વૈભવ, વૈભવમાં પહેલો અક્ષર વૈ, એ બે માત્રાવાળો અક્ષર છે। કેટલા માત્રાવાળો? તો બે માત્રાવાળો અક્ષર છે એટલે આપણે વૈની ફરતે ગોર કરવાનું છે। આ રીતે ગોર કરી લેશે બધા બાર મિત્ર। હવે જુઓ એની બાજુનો શબ્દ કૈલાસ। કૈલાસ, કૈલાસ શબ્દમાં પહેલો અક્ષર કઈ, ઉપર બે માત્રાની નિશાની છે એટલે બે માત્રાવાળો અક્ષર કહેવાય। કેવો અક્ષર કહેવાય? તો બે માત્રાવાળો અક્ષર, સૂચના પ્રમાણે બે માત્રાવાળા અક્ષર ઓળખી ગોર કરો। બે માત્રાવાળા અક્ષર ઓળખી ગોર કરો, તો કૈલાસ શબ્દમાં કઈ અક્ષરે બે માત્રાવાળો કહેવાય? તો આપણે એની ફરતે ગોર કરી લેવાનું છે। ચાલો આ રીતે ગોર કરી લેશે બધા વાર મિત્ર। હવે જુઓ છેલ્લો શબ્દ લખેલો છે રવૈયા। રવૈયા, રવૈયા શબ્દમાં વચ્ચેનો અક્ષર એ બે માત્રાવાળો અક્ષર છે। કેવો અક્ષર છે? તો બે માત્રાવાળો અક્ષર વૈ છે। કયો અક્ષર? વૈ। તો વૈની ફટે ગોર કરી લો। આ રીતે ગોર કરી લો બધા। ચાલો બાર મિત્ર, આજે ચોપડીમાં આપણે અહીં સુધીનો શીખીશું। હવે બધાએ ખાનાવાળી નોટ લઈને બેસવાનું છે। એમાં જુઓ ખાનાવાળી નોટમાં આપણે અત્યારે આપણે જે ચોપડીમાં પેજ નંબર 28માં બે માત્રાવાળો કલમ લખી ગયા ને, ખૂટી ગયા, એ આપણે નોટમાં ફરી વખત લખી લેવાનો છે। ચાલો તો અહીંયા આપણે સૂચના લખીએ કે કઈ, કને બે માત્ર કઈ ઠી નઈ, કઈ ઠી નઈ સુધી કલમ લખો। આપણે કયો કલમ લખવાનો છે? તો કઈથી નઈ સુધી કલમ લખો। અત્યારે આપણે જે ચોપડીમાં શીખી ગયા ને એ જ કલમ આપણે અહીં નોટમાં લખવાના છે। ચાલો ત્યાં સૂચના બધાએ આ રીતે લખવાની છે, પછી એક લાઈન છોડી દેવાની છે અને ત્યાર પછી આપણે અહીં કલમ લખવાનો છે। ચાલો ત્યારે લખી લેશું, કને બે માત્ર કઈ, એક ખાનું છોડીને એક ખાનામાં લખી લેશું, ખને બે માત્ર ખઈ, ગને બે માત્ર ગઈ, ગને બે માત્ર ગઈ, ચને બે માત્ર ચઈ, છને બે માત્ર છઈ। નીચેની પણ એક લાઈન છોડીને એક લાઈનમાં લખવાનું છે। ચાલો એક લાઈન છોડી દેજો, છ પછી છઈ પછી, જને બે માત્ર જઈ, જને બે માત્ર
માત્ર જઈ તને બે માત્ર ટઈ થને બે માત્ર ઠઈ આ રીતે બધાએ બોલી લખવાનું છે નોટમાં ડને બે માત્ર ડઈ ધને બે માત્ર ઢઈ નીચેની લાઈન એક ફરી છોડી દેવાની છે આપણે એક લાઈન છોડીને પછી બીજી લાઈનમાં લખવાનું છે અને બે માત્ર અણઈ તને બે માત્ર ટઈ ઠને બે માત્ર ઠઈ ડને બે માત્ર ડઈ ધને બે માત્ર ઢઈ નાને બે માત્ર નહીં બાળ મિત્ર અત્યારે આપણે કયો કલમ લખીએ છીએ તો આપણે બે માત્રવાળો કલમ લખીએ છીએ કયા માત્રવાળો બે માત્રવાળો કલમ ચાલો નાને બે માત્ર નહીં પછી એક લાઈન છોડી દેવાની છે એને નીચેની લાઈનમાં આપણે લખીશું તો નહીં પછી આવશે પાને બે માત્ર પૈ ફને બે માત્ર ફઈ બને બે માત્ર બઈ ભને બે માત્ર ભઈ મને બે માત્ર મઈ યને બે માત્ર યઈ ચાલો એક લાઈન નીચેની છોડી દેવાની છે અને એની પછીની બીજી લાઈનમાં લખવાનું છે તો યઈ પછી લખવાનો છે આપણે અક્ષર રને બે માત્ર રઈ લને બે માત્ર લઈ વને બે માત્ર વઈ સને બે માત્ર શઈ સને બે માત્ર શઈ સને બે માત્ર શઈ એક લાઈન નીચેની છોડી દેવાની છે અને બીજી લાઈનમાં લખવાનું છે હને બે માત્ર હઈ અરને બે માત્ર અરઈ ક્ષને બે માત્ર ક્ષય જ્ઞાને બે માત્ર નહીં ચાલો બાળ મિત્ર બધાનો અહીંયાથી કઈ ઠીક નહીં સુધી નો મૂળાક્ષર લખાઈ ગયો એટલે કે કને બે માત્ર કઈ ઠીક જ્ઞાને બે માત્ર જ્ઞાઈ સુધી બધાનો કલમ લખાઈ ગયો આજે આપણે બે માત્રવાળો કલમ શીખ્યા ફરી આપણે આવતીકાલે મળીશું આવજો